ચલો તો વિદ્યાર્થી મિત્રો પ્રકરણ 2 ત્રિકોણમિતીય પ્રતિવિધેયો લાસ્ટ ટાઈમ આપણે સંકીર્ણ સ્વાધ્યાય 2 ના થોડાક દાખલા જોયા હતા અને થોડાક દાખલા તમને હોમવર્ક પણ આપ્યા. હવે આગળના દાખલા આપણે જોઈશું. હેલો exercise 2 સંકીર્ણ સ્વાધ્યાય. ચલો દાખલા નંબર 9 થી 12 સુધી સાબિત કરવાના દાખલા છે. ચલો એમાં 9 દાખલો tan inverse root x બરાબર 1/2 cos inverse 1 minus x upon 1 plus x. શરત આપી છે x is belongs to સમરૂપ અંતરાલ 0 થી. મેં તમને આ દાખલાનું સોલ્યુશન પણ પીડીએફ બનાવીને સેન્ડ કર્યું છે. ચાલો આમાં જમણી બાજુ જુઓ વધારે કરવું છે અને આપણે જમણી બાજુથી શરૂઆત કરીએ તો સહેલું પડશે. 1/2 cos inverse 1 minus x upon 1 plus x. હવે આમાં કયો આદેશ લઈએ કે જેથી કરીને કૌંસની અંદર cos વાળું સૂત્ર બની જાય. કોઈ કે cos વાળા સૂત્રની કેમ અપેક્ષા રાખો છો? તો બહાર cos ઇન્વર્સ એની અંદર cos આવે. વિધેય ને પ્રતિવિધેય તમે કાઢી શકો. તો બોલો અહીંયા કયો આદેશ લઈશું કે x બરાબર છે x બરાબર tan સ્ક્વેર થીટા આવે. પાછળ લખવું હોય તો લખી દેવાનું થીટા બિલોંગ્સ ટુ વિવૃત અંતરાલ -π/2 to π/2. ચલો તો 1/2 cos inverse. હવે જો અહીંયા હું થોડુંક સીધું લખી દઉં 1 minus tan square theta upon 1 plus tan square theta. એ કયું સૂત્ર બન્યું? cos 2 theta નું સૂત્ર હતું ને. 1 minus tan square theta upon 1 plus tan square theta એટલે cos 2 theta. ચલો cos ઇન્વર્સ કાઢી નાખીએ 1/2 into 2 theta બરાબર. તો કોઈ કે સાહેબ જોવું ના પડે પ્રદેશમાં છે કે નહીં, તો આપણે છેલ્લે ચકાસણી કરી લઈશું. ખાલી એક નંબર આપી ચલો થીટાની કિંમત મૂકી દો. તો આમાંથી થીટાને સૂત્રનો કરતા બનાવો તો tan સ્ક્વેર થીટા છે તો tan થીટા કરશો એટલે √x થાય. પછી tan ને આ બાજુ લાવો એટલે tan ઇન્વર્સ √x. tan ઇન્વર્સ √x આવી ગઈ. જવાબ બરાબર. તો પરિણામ 1 માં જે 2 થીટા છે એ પ્રદેશમાં આવે છે કે નહીં એ શરત આપી છે માટે ચેક કરીએ. જો શરત ના આપી હોય તો ચાલી જાય. તો હવે જો x is belongs to 0 to 1 છે અને અસમતા સ્વરૂપે લખું તો 0 less or equal to x
લેસ ઓર ઇક્વલ ટુ 1. ખ્યાલ છે ને સમૃદ્ધ અંતરાલને આવી રીતે લખે. ચલો હવે tan થીટા તો મુકાશે નહીં, મારે રૂટ x હશે તો tan થીટા મુકાશે, તો બધાનો રૂટ કરી દો. 0 લેસ ઓર ઇક્વલ ટુ રૂટ x લેસ ઓર ઇક્વલ ટુ 1. 0 અને 1 ની વચ્ચેની કિંમતોનું વર્ગમૂળ 0 અને 1 ના વચ્ચે જ હોય. ચલો that implies 0 less or equal to tan theta less or equal to 1. है ना, वाली रूट x એટલે tan theta. ચલો imply 0 ને 10 માં કન્વર્ટ કરું. tan 0 less or equal to tan theta less or equal to tan pi by 4. ચલો બધેથી tan કાઢી નાખો. tan વધતું વિધેય છે એટલે છેડા બદલવાની જરૂર નથી. તો થીટા 0 અને pi by 4 ની વચ્ચે છે. તમને એમ લાગશે ભાઈ અહીંયા તો આવું લખ્યું. હા, એ થોડું અંદાજિત હોય છે. એ અંદાજિત હોય છે. અહીંથી જે તમે મેળવો છો એ એક્ઝેક્ટ હોય. તો થીટા 0 અને pi by 4 ની વચ્ચે છે. તમારે 2 થીટાની જરૂર હતી, તો 2 થીટા માટે 2 ગુણી નાખો. તો 2 થીટા 0 અને pi by 2 ની વચ્ચે છે. તો શું એ કોસના પ્રદેશમાં આવ્યો ગણાય? હા, કેમ? તો કોસનો પ્રદેશ છે સમૃદ્ધ અંતરાલ 0 થી pi. એટલે 0 થી pi માં ગમે તે કોઈ જગ્યાએ તમારી કિંમત હોવી જોઈએ. તો આ કિંમત 0 થી pi by 2 માં છે, મતલબ કે કોસના પ્રદેશમાં છે. તો આ રીતે આપણે આ દાખલો સાબિત કર્યો. ચાલો હવે બહુ જ સરસ દાખલો IMP દાખલો આવે છે. ચાર માર્કમાં ઘણી વખત પૂછાતો હોય છે. cot inverse વર્ગમૂળમાં 1 plus sin x વત્તા 1 minus sin x નીચે ઇક્વલ ટુ સાબિત કરવાનું છે x by 2 અને x belongs to એને આપ્યું છે વિવૃત અંતરાલ 0 થી pi by 4. ચલો અગત્યનો 4 માર્કનો દાખલો છે. આ દાખલા આમાં તમે માઇનોર ફેરફાર કરીને કેટલાય દાખલા બનાવી શકો. એટલે હું બોલ્યો આ દાખલા અહીંયા માઇનસ કરો, અહીં પ્લસ કરો, cot ઇન્વર્સ નો tan ઇન્વર્સ કરો, sin ની જગ્યાએ cos મૂકી દો. એવા ભિન્નતા ધરાવતા ઘણા બધા દાખલા બની શકે. આ દાખલા ગણવાની જુદી જુદી ચોપડીઓમાં જુદી જુદી રીતો છે, પણ તમે બધા એક જ રીત પકડી રાખજો, જેથી કરીને આ તમામ દાખલા તમને આવડી જશે. અને આ દાખલા આમને આમ પાછા વિકલનમાં આવવાના છે. એમ કહેશે કે આનું વિકલન કરો એટલે આનું તમારે સાદુરૂપ આપવાનું થશે. એટલે અહીંયા જો તૈયાર કરેલું છે વિકલનમાં કશું કહેવું નહીં પડે. તો આ દાખલા માટે કઈ રીત આપણે પકડી રાખવાની છે? તો ધ્યાન રાખો. ડાબા બરાબર cot inverse
આવું આપણને આપ્યું છે. હવે આવા દાખલામાં તમારે કરણી કરવાની, ધ્યાન રાખજો. છેદની કરણી કરીને જ આ દાખલો ગણવાનો. તો છેદની કરણી મતલબ છેદમાં જે વચ્ચેનું ચિહ્ન છે એ બદલી લેવાનું અને ઉપર નીચે ગુણી નાખવાના. તો અહીંયા માનો કે માઇનસ છે તો આપણે પ્લસ કરીને ઉપર નીચે ગુણી નાખીશું. બરાબર? ચલો આ જ સ્ટેપમાં કરણી કરી દો. તમારે નવું સ્ટેપ લખવાનું હોય છે. ચલો કરણી કરી દઉં છું. ઉપર નીચે સરખું જ પડે છે ગુણવાનું. તો કોટ ઇન્વર્સ ના ખૂણામાં આવું પદ છે. કોટ ઇન્વર્સ આજે થીટા છે આખો. જોયું કોટ ઇન્વર્સ તો થીટા કેવડો મોટો છે. બને કોઈ વાર આપણે ટીવીમાં કોઈ સિરિયલ જોતા હોય તો સિરિયલ જોઈએ એના કરતા જાહેરાતો વધારે જોતા છે. એટલે એવું લાગે કે જાહેરાતો જોવા બેઠા છે વચ્ચે વચ્ચે સિરિયલ આવે છે. કોટ ઇન્વર્સ કરતા થીટા મોટો થઈ ગયો. ચલો કોટ ઇન્વર્સ. જો ઉપર બંને પદો સમાન છે એટલે એમનો ગુણાકાર શું થાય? a plus b બીજું a plus b એવું હોય તો a plus b કૌંસ બાર વર્ગ થઈ જાય. 1 plus sin x વત્તા વર્ગમૂળમાં 1 minus sin x એને કૌંસમાં મૂકો અને પછી ઉપર વર્ગ. હવે છેદમાં શું થવાનું? તો એકમાં ઓછા છે, એકમાં વત્તા છે, બાકી બધું સરખું છે. એટલે પેલા અવયવો થયા x plus y, x minus y એટલે x square minus y square. પૂર્ણ વર્ગના તફાવતની રીત એવું તમે બોલતા હતા. એટલે આનો વર્ગ કરવાનો. ચલો વર્ગ કરશો એટલે એનું વર્ગમૂળ જતું રહેશે. પછી ઓછા આનો વર્ગ કરવાનો એટલે એનું વર્ગમૂળ જતું રહેશે. ચલો ચલો હવે અંશમાં આપણે વિસ્તરણ કરવું છે. a plus b the whole square. તો આવું વિસ્તરણ હતું a square plus 2ab plus b square. ચલો તો વિસ્તરણ કરીએ. cot inverse. ચલો આનો સ્ક્વેર થવાનો એટલે વર્ગમૂળ જતું રહેશે. પછી પ્લસ 2ab એટલે 2 ગુણ્યા આ બે પદો, 2 ગુણ્યા આ બે પદો આવશે. 1 plus sin x under root અને બીજું under root 1 minus sin x પ્લસ આનો સ્ક્વેર થવાનો એટલે 1 minus sin x. જો a square plus 2ab plus b square. તો છેદમાં એવું નથી, છેદમાં કૌંસ જ છોડવાનું છે ખાલી. ઘણા બાળકો આવા પદો યાદ રાખવાની કોશિશ કરતા, આવું યાદ ના રખાય. તો આના પરથી સૂત્રો પ્રમાણે સાદું રૂપ આવ્યું હોય એને યાદ રાખવા છે એટલે એમને ગણિત અઘરું લાગે. આપણા ગણિતમાં સમજવાનું વધારે હોય, યાદ રાખવાનું ઓછું.
ચલો અંશમાં sin x ઉડી ગયું, છેદમાં 1 ઉડી ગયું. ચલો તો cot ઇનવર્સ 1 વત્તા 1 એટલે 2 વત્તા 2. ચલો આને રૂટ છે, આને રૂટ છે, તો બે અંદર ગુણાઈ જશે ભેગા રૂટમાં. 1 plus sin x into 1 minus sin x એટલે 1 minus sin square x. નીચે sin x વત્તા sin x 2 sin x. ચલો હવે શરત તો પછી જોઈ લઈશું. ચલો આમાંથી બે કોમન નીકળી જશે. cot inverse 2 1 plus ખાસ ધ્યાન અહીંયા રાખવાનું 1 minus sin square x એટલે cos square x. cos square x નું વર્ગમૂળ છે, વર્ગનું વર્ગમૂળ છે, એને ફરજિયાત માનાંક કરવાનું. કઈ માનાંક નહીં કરો તો કોક દિવસ મોટા લોચા પડશે. ચલો 2 2 કરતી. કોઈ માનાંક છોડવું છે તો માનાંકની અંદરની કિંમત ધન છે કે ઋણ એ તમારે જોવું પડે. ચલો તો માનાંકમાં કોણ છે? cos x છે. cos x નું ધન હોવું ઋણ હોવું શાના પર આધારિત છે? x ઉપર. x કયા ચરણમાં છે એના પર ડિપેન્ડન્ટ છે. એને રકમમાં આપ્યું છે x is belongs to 0 to pi by 4. 0 to pi by 4 એટલે કયા ચરણનો ભાગ છે? પહેલા ચરણનો ભાગ છે. અને પહેલા ચરણમાં બધા જ વિધેયના ચિહ્નો ધન છે, એટલે માન cos x બરાબર cos x થશે. પણ જો દાખલામાં શરત બદલી નાખે અને કોઈ એવા ચરણમાં આવે કે cos ઋણ હોય તો અહીંયા પછી માઇનસ cos x કરી દેવાનું. આખા દાખલાનો જવાબ બદલી જાય. આ સ્ટેપમાં માનાંક કરવાનું ભૂલાય નહીં, એ યાદ રાખવાનું. આવી ગયો આવો. वन प्लस cos x अपॉन sin x. જો શરત બદલાય તો અહીંયા માઇનસ પણ આવે, ધ્યાન રાખજો. ચલો હવે 1 પ્લસ cos x આપણે સોમું શું મૂકી દઈએ. સોમું શું બોલીએ એટલે આ સેકન્ડરી સ્કૂલ વિજાપુર ના બાળકોને ખબર પડી જાય કે કયા સૂત્રોની વાત ચાલે છે. અને સોમું નું ફૂલ ફોર્મ શું થાય? બરાબર ને? 11 માં મૂકી દેજો. ચલો તો 1 પ્લસ cos x 2 cos square x by 2. ચલો sin x ની જગ્યાએ આ સૂત્ર મૂકો 2 sin x by 2 into cos x by 2. चलो 2 उड़ी गया, एक cos उड़ी गयो. cot inverse cos upon sin એટલે cot, અને cot inverse cot x by 2 એટલે x by 2. બરાબર જવાબ. કોઈ ક્યાં જોવું નથી સાહેબ આ પ્રદેશમાં છે કે નહીં? તો જુઓ x આપે છે 0 થી pi by 4 માં, તો બે ભાગો x by 2 0 થી pi by 8 માં આવે. એટલે પહેલા ચરણનો જ ભાગ છે.
એ કોટના પ્રદેશમાં જ ગણાય. આ રીતે આ પ્રકારના દાખલાઓ તમારે ગણવાના. બરાબર, કરણી કરીને જ ગણજો, એ મેથડ સારી છે. આના પછીનો દાખલો પણ આના જેવો જ છે, એ પણ આપણે હમણાં ગણીએ. ચલો, દાખલા નંબર 11. ચલો, એમાં હવે રકમ નથી લખતો. tan inverse under root 1 plus x minus under root 1 minus x upon under root 1 plus x plus under root 1 minus x equals to pi by 4 minus 1 by 2 cos inverse x. શરત આપી છે -1 by root 2 less or equal to x less or equal to 1. અને સૂચન પણ કર્યું છે x બરાબર cos 2 theta. કદાચ સૂચન ના કર્યું હોત તો પણ ચાલે. ડાબા બરાબર tan inverse રંગે રૂપે પેલાના જેવો જ દાખલો છે. પેલામાં x ને બદલે sin x હતો, હોઈ શકે, કોઈ વાર cos x હોઈ શકે. તો પેલાની જેમ આમાં પણ છેદની કરણી કરીશું. ચલો, તો એના સ્ટેપમાં હું કરણી કરી દઉં. તમારે આખું સ્ટેપ નવું લખવાનું. હમણાં તમને કીધું તો છેદની કરણી અહીંયા થશે અંડર રૂટ 1 પ્લસ એક્સ ઓછા અંડર રૂટ 1 માઇનસ એક્સ, અને ઉપર પણ એટલા વડે જ ગુણવાના. ચાલો, કરણી કરતા સ્પષ્ટ દેખાય છે બધા? ઓકે. હવે ઉપર જુઓ તો બંને પદો સમાન છે. કૌંસ બાર વર્ગ થશે અંડર રૂટ ઓફ 1 પ્લસ એક્સ ઓછા અંડર રૂટ ઓફ 1 માઇનસ એક્સ નું છેદમાં વચ્ચે વત્તા છે, પેલામાં ઓછા છે, એટલે 1 પ્લસ એક્સ ઓછા 1 માઇનસ. ચલો, ઉપર વિસ્તરણ કરીએ. માઇનસ બી નો વર્ગ આવ્યો, a માઇનસ બી નો સ્ક્વેર હોય તો શું થાય? a સ્ક્વેર માઇનસ 2ab પ્લસ બી સ્ક્વેર. બરાબર, a ને b ની જગ્યાએ બીજી ગમે તે કિંમત હોય. ચલો, તો અહીંયા આનો સ્ક્વેર એટલે 1 પ્લસ એક્સ, પછી માઇનસ એ માઇનસ એટલે માઇનસ આવે 2 ગુણ્યા 2 2 અંડર રૂટ પ્લસ એક્સ 1 માઇનસ વત્તા, છેલ્લે તો વત્તા જ આવ્યા. ચલો, આનો સ્ક્વેર એટલે 1.
चलो नीचे कौंस छोड़ दो 1 प्लस एक्स -1 माइनस माइनस प्लस एक्स नीचे -1 प्लस 1 एक्स माइनस चलो tan इनवर्स 2 माइनस 2 जो √1 પ્લસ x √1 માઇનસ x બંનેનો રૂટ છે એટલે એનો ગુણાકાર થઈ જવાનો રૂટમાં √1 પ્લસ x 1 માઇનસ x શું થાય 1 માઇનસ x નીચે થઈ જવાનો चलो तो कॉमन काढी लिए tan इनवर्स उड़ा 1 माइनस अंडर रूट ऑफ 1 माइनस एक्स स्क्वायर તમને જે પદ આપ્યું હતું એનું આટલું સાદુરૂપ થયું પણ હજુ જમણી બાજુ નથી આવી તમે જોયું હશે નથી આવી તો એને સૂચન કર્યું છે માટે આપણે x બરાબર cos 2 થીટા લઈએ બાકી x બરાબર sin 2 થીટા બી લેવાય એમાં વધારે સહેલું પડે પણ આ તો એક્ઝામમાં છાપીને આપે કે આ આદેશ લેવો તો પછી તમારે લેવો પડે એટલે પુસ્તકમાં આપે છે એટલે હું x બરાબર cos 2 થીટા લઉં છું નહીતર x બરાબર sin 2 થીટા ચાલે x બરાબર sin થીટા ચાલે x બરાબર cos થીટા પણ ચાલે चलो तो यहाँ x ની જગ્યાએ cos 2 थीटा લઈએ છે 1 માઇનસ 1 માઇનસ cos સ્ક્વેર 2 थीटा છેદમાં cos 2 हम sin 2 थीटा સહેલું પડે છે चलो 1 माइनस cos स्क्वायर એટલે sin स्क्वायर 1 माइनस વર્ગમૂળમાં sin સ્ક્વેર 2 થીટા આવ્યું એટલે sin નો વર્ગ અને પછી ઉપર વર્ગમૂળ આવ્યું એટલે શું કરવાનું માનાંક કરવાનું આમ કરવું પડે ચાલો હવે sin 2 થીટા માનાંકમાં છે તો sin 2 થીટા ધન છે કે ઋણ તમારે જોવું પડે मतलब કે તમારે 2 થીટા કયા ચરણમાં છે જોવું પડે એના માટે શરત આપી છે તો ચાલો શરતનો ઉપયોગ કરો -1/√2 less or equal to x less or equal to 1 હવે તમે આદેશમાં cos નો ઉપયોગ કરેલો છે અને બધાને cos માં કન્વર્ટ કરવું પડે cos 0 થી π માં -1/√2 ક્યારે થાય sin માં તો -π/4 લખો તો cos માં તો cos બીજા ચરણમાં ઋણ હોય પહેલા ચરણમાં ધન હોય જો cos π/4 હોય તો 1/√2 આવે પણ -1/√2 માટે આના જેવી કિંમત બીજા ચરણમાં કઈ આવે તો π - π/4 એટલે 3π/4 જો cos માં બધી ઝંઝટ થોડી વધી જાય છે
લેસર ઇક્વલ ટુ cos 2 થીટા અને 1 એટલે cos 0. તો પાછું cos ઘટતું વિધેય છે એટલે છેડા બદલવા પડશે. આમ કરવું પડે એટલે ઘટતા વિધેયનો પાછો ખ્યાલ રાખવો પડે, આ કિંમતનો ખ્યાલ રાખવો પડે. કોસમાં બધું કામ વધી જાય છે. તો 2 થીટા 0 થી 3π/4 ની વચ્ચે છે, પહેલા અથવા બીજા ચરણમાં છે. અને ઓલ એસટીસી પ્રમાણે બંનેમાં સાઇન ધન છે એટલે આ કિંમત ધન છે. -sin 2 theta upon cos 2 theta. આ આદેશથી દાખલો થોડો અઘરો બન્યો. મેં તમને પહેલા પણ કીધું, જો સાઈન લેશો તો ઘણું સહેલું બની જશે. હવે ઉપર સોમુસું નથી મુકાયું. સોમુસુમાં તો શું હતું? 1 - cos 2 આલ્ફા હોય તો 2 sin સ્ક્વેર આલ્ફા. આ તો 1 - sin 2 થીટા છે એટલે આને તમે કોસમાં કન્વર્ટ કરો અને આને સાઈનમાં કન્વર્ટ કરો. tan ઇનવર્સ, ચલો સાઈન ને કોસમાં બે રીતે કન્વર્ટ થાય. sin સ્ક્વેર થીટા પ્લસ cos સ્ક્વેર થીટા બરાબર 1 થી એ થાય અને આની જગ્યાએ π/2 માઈનસ કરી દો, એની મદદથી પણ થાય. તો આપણે આ π/2 વાળું કરવાનું છે. cos π/2 માઈનસ 2 નીચેનાને સાઈનમાં કન્વર્ટ કરો. sin π/2 માઈનસ 2. ચલો તો tan ઇનવર્સ હવે સમૂહ વાપરીએ. 1 - cos 2 આલ્ફા તો 2 sin સ્ક્વેર આલ્ફા. આનું અડધું કરવાનું. અડધું કેવી રીતે થાય? તો નીચે 2 મૂકી દઈએ એટલે અડધું થઈ જાય. 2 ભાગી દઈએ. π/2 માં 2 મૂકશે એટલે 4 થઈ જશે અને પેલું થીટા. ચલો નીચે સૂત્ર આવ્યું મૂકીશું. sin 2 alpha equal to 2 sin alpha into cos alpha. 2 sin π/4 minus theta whole cos π/4 minus theta. maybe उड़ी जाए लेकिन sin उड़ी जाए. sin भाग्યા cos tan થઈ ગયું tan π/4 minus theta. તો tan ને tan ઇન્વર્સ કાઢી નાખો. તો π/4 minus theta. આ કિંમત પ્રદેશમાં છે કે નહીં જોવું હોય તો છેલ્લે બતાવું છું. ચલો થીટાની કિંમત મૂકી દો. આમાંથી જો આવું થાય cos ઇનવર્સ x બરાબર 2 થીટા. પકડો નીચે આવી જાય 1/2 cos ઇનવર્સ x અને બરાબર 2. હવે તમને હું બતાવું છું આ કિંમત પ્રદેશમાં છે કે નહીં. એ બહુ ફરજિયાત જેવું નથી, છતાં તમારે
જાણવું હોય તો હું બતાવું. જો થીટા વિશે આટલે જ આવી ગયા હતા હમણાં. તો આપણે આ કિંમત છે π/4 માઇનસ થીટા. અહીંયા એવી કિંમત લાવવાનો ટ્રાય કરો. તો જુઓ બધાને 2 ભાગી 0 ભાગ્યા 2 0 2 ભાગ્યા માઇનસ વડે ગુણી નાખો એટલે છેડા બદલી જાય. બધામાં π/4 ઉમેરી દો. અહીંયા 8 લસા લઈ લો. -π/8 થી π/4 ટેનનો પ્રદેશ જ થાય. પ્રદેશનો એક નાનો ભાગ થાય. પણ જરૂર નથી મોટા દાખલામાં એક સમય નહીં લખવાનું. તો જો એક દાખલામાં કેટલા વિવિધ પ્રકારના સૂત્રો વપરાય છે. ક્યારે કયું સૂત્ર વાપરવું એ ત્વરિત નિર્ણય લેતા આપણને આવડવું જોઈએ. ત્વરિત નિર્ણય લેવાની શક્તિ વિકસે એટલા માટે આ પ્રકારના દાખલાઓ મૂકેલા હોય. તમે પાયલોટ બન્યા હોય અને કંઈક ન કરે નારાયણને કંઈક અંદર ભીડા ઊભી થાય તો પાયલોટને એક સેકન્ડનો હિસાબ રાખીને કામ કરવું પડતું. હમણાં કાલે જ એક વિડીયો જોતો હતો એમાં બહુ સરસ પાયલોટે કામ કરેલું. પછી એવું કહેવામાં આવ્યું જો 35 સેકન્ડ લેટ પડ્યા હોત તો બધાના જીવ જોખમમાં મૂકી ગયા હતા. કેટલી સેકન્ડ? 35. આપણે તો 35 મિનિટનું મહત્વ નથી સમજતા. સાહેબ મિનિટની વાત કરો, કલાકો નહીં સમજતા. જે સમયનું મહત્વ સમજે છે એ માણસ હંમેશા આગળ જાય છે. સમયનું આયોજન કરી ચાલો. ચાલો તો બે એક રીતના દાખલા બધા થોડા શરૂઆતમાં તમને ભારે લાગશે પણ નાના કરતા આવડી જશે. ચાલો હવે વાત ચાલો ડાબી બાજુ 9π/8 minus 9/4 sin inverse 1/2. સહેલો દાખલો છે, બહુ સહેલો. ચલો આમાંથી 9/4 કોમન કાઢો અને અહીંયા કેટલા વધે 9 જતા રહે એથી 4 કોમન કાઢો એટલે 2. ચાલો હવે પેલું એક સૂત્ર યાદ કરો. sin inverse x plus cos inverse x equal to π/2. આમાંથી આને પેલી બાદ લઈ જઈએ તો ના થાય cos inverse x બરાબર π/2 minus sin inverse x. આવું હોય તો તમે આ લખી શકો. x ની જગ્યાએ ગમે તે કરો. 5π/2 minus sin inverse 1/2 cos inverse 1/2. પણ જવાબમાં આને sin માં કન્વર્ટ કર્યું છે તો આપણે કરી દઈએ કેટલી વાર એમાં
चलो cos એટલે પાછળની બાજુ 1 કર્ણ 2. चलो ત્રીજી બાજુ કેટલી હશે? તો કર્ણના વર્ગમાંથી આનો વર્ગ બાદ કરો. મારી ભૂલ થઈ છે, રકમ લખો 1/3 છે. હો ત્રિકોણ બનાવવાનો આવે એટલે દેવું પડશે 1/3 છે. ચલો તો કર્ણનો વર્ગ થાય 9 માંથી આનો વર્ગ થાય 1 બાદ કરો. 9 - 1 8 9 वर्ग. चलो √8/9/4 sin अब लिखा है √2/3 बराबर 4. लोकेला दाखलाની સાપેક્ષમાં એકદમ સરળતા. चलो હવે નીચેના સમીકરણો ઉકેલો. આજે એક્સરસાઇઝ પૂરી કરી દઈએ. કોઈ બાકી નથી. ચલો સમીકરણ ઉકેલવાના છે. मतलब કે x ની કિંમત શોધવાની છે. टू tan इनवर्स cos x इक्वल टू tan इनवर्स 2 cos x. चलो आमाथी x ની કિંમત શોધો. चलो डाबी बाजुमां हूँ tan इनवर्स cos x प्लस tan इनवर्स cos x છે. જમણી બાજુમાં એમના એમ છે. ચલો ડાબી બાજુમાં સરવાળા માટેના સૂત્રો હતા. tan inverse x plus tan inverse y. એમાં શરત ઉપર આધારિત હતા. તમને ખબર હોય તો સમીકરણ ઉકેલવાના આવે છે ત્યારે આપણે ધારી લઈએ છીએ કે આ બેનો ગુણાકાર 1 થી નાનો છે એમ ધારીને આગળ વધીએ. કયું સૂત્ર આવશે? tan inverse x plus y upon 1 minus xy. चलो इक्वल टू tan inverse 2 cos x. जो અહીંયા શું ધારી લીધું છે? cos x into cos x less than 1 ધારતો. કાપી નથી પણ આપણે ધારી લીધું છે. चलो બંને માંથી tan inverse કાઢ નાખો. चलो cos x વત્તા cos x 2 cos x નીચે 1 minus cos square x કહેવાય એટલે sin square x. પેલી બાજુથી tan inverse જતું રહ્યું 2 cos x. चलो 2 उड़ी गया. cos x upon sin square x बराबर 1 upon sin x. चलो एक sin उड़ी गयो એટલે cos x बराबर sin x 1 बराबर tan x
cos ને નીચે લઈ લો અને tan x બરાબર 1 નો મતલબ x બરાબર π/4. આ કિંમત જવાબ હોય એવું લાગે છે. તો કેમ લાગે છે? ખ્યાલ છે ને, આપણે આવું ધારી લઈએ ત્યારે જે કિંમત આવે એની મદદથી એની ચકાસણી કરવાની. કે જે તમે ધારી લીધું છે એ આ કિંમત માટે સાચું છે એ ચેક કરવાનું. ચાલો, cos x into cos x less than 1 આવું ધાર્યું છે. એટલે તમે cos square x less than 1 ધાર્યું છે. એમાં x બરાબર π/4 મૂકો. cos square π/4 less than 1 છે. cos π/4 એટલે 1/√2. પછી વર્ગ છે એટલે ઉપર વર્ગ લખી દો. ચલો, આ પરિણામ સત્ય છે. 1/2 એટલે 0.5. 1 કરતા નાનું કહેવાય. તો પરિણામ સત્ય છે, મતલબ કે તમારી કિંમત સાચી છે. આ સમીકરણનો ઉકેલ x બરાબર π/4. જો આવી ચકાસણી કરવાનું દરેકમાં ના પણ આવે, ધ્યાન રાખજો. જ્યાં ધારવાનો પ્રસંગ આવતો હોય ત્યાં જ ચકાસણી કરવાની. ઘણા મેથડ માર્ક કરે કે એકી નંબરનો દાખલો હોય તો ચકાસણી કરીએ છીએ, બેકી નંબરનો હોય તો નથી કરતા. જાતે નિરીક્ષણ કરી નિયમો બનાવી. ચાલો, 14. tan inverse 1 minus x upon 1 plus x बराबर 1/2 tan inverse x. चलो, तो एकदम सरल. જો ડાબી બાજુમાં સરવાળા અને બાદબાકીના સૂત્રો હતા, એમાંથી બાદબાકી વાળું સૂત્ર આને લાગુ પડશે. જો અહીંયા 1 આવે છે, ઉપર માઈનસ છે, નીચે પ્લસ છે. ઉપર જે બે કિંમતોની બાદબાકી છે એ બેનો જ અહીંયા ગુણાકાર છે. બરાબર છે? સૂત્રમાં આવું હતું, tan inverse x minus y upon 1 plus xy. તો એ સૂત્ર પ્રમાણે અહીંયા શું લખાય? તો tan inverse લખી પહેલી કિંમત લખી દેવાની, પછી ઓછા tan inverse લખી આ બીજી કિંમત લખી. tan inverse 1, tan inverse 10 π/4 એટલે π/4. ચલો, આ બે એક જ સમાજનો પદો છે તો ભેગા કરી દો. 1/2 tan inverse x plus tan inverse x. ચલો, π/4 બરાબર 2 લસા આવશે તો tan inverse x વત્તા 2 tan inverse x 3 tan inverse x ભાગ્યા. ચલો, બગડો ઉપર આવી જશે તો નીચે જતો રહેશે. π/4 એમના એમ રહેશે. tan inverse x 2 4 tan inverse x બરાબર
પાઈ બાય 6 x બરાબર 10 પાઈ બાય 6 10 પાઈ બાય 6 એટલે sin પાઈ બાય 6 ભાગ્યા cos પાઈ બાય 6 એટલે 1 બાય બોલો આમાં ચકાસણી કરવાની જરૂર છે નથી કેમ તો આમાં કોઈ જગ્યાએ આપણે એવું ધાર્યું નથી કે આ ગુણાકાર કે આ વસ્તુ આવી થાય છે એમ સ્વીકારીએ છીએ એટલે અહીંયા ચકાસણી કરવાની જરૂર નથી તો આ રીતે સ્વાધ્યાયના એમસીક્યુ સિવાયના દાખલાઓ પૂરા થાય છે ચલો એમસીક્યુ પણ લઈ લઈએ આપણી જોડે હજુ થોડો ટાઈમ છે sin tan inverse x બરાબર 4 ઓપ્શન આપ્યા છે 4 ઓપ્શનમાં વિધેય નથી એક જુઓ x વાળી કિંમત છે મતલબ કે તમારે વિધેયને કાઢવાના છે તો sin ને તો tan માં ફેરવવાનું નહીં વિચારીએ પણ tan ઇન્વર્સ ને sin ઇન્વર્સ માં ફેરવી દઈએ tan ઇન્વર્સ ને sin ઇન્વર્સ માં tan ઇન્વર્સ x આવ્યું છે એટલે tan ઇન્વર્સ નો અર્થ થાય સાબા ભાગ્યા પાબા આવું તમારે મનમાં સમજવાનું tan ઇન્વર્સ x તો કાટકોણ ત્રિકોણ બનાવશો તો સામેની બાજુ x થશે પાસેની બાજુ 1 આમ તો tan ઇન્વર્સ x બરાબર થીટા એવું ધારી બનાવાય પણ એવું કોઈ જરૂર નથી તો કર્ણ કેટલો થવાનો વર્ગમૂળમાં x² ચાલો તો sin ઇન્વર્સ જો tan ઇન્વર્સ ને sin ઇન્વર્સ માં ફેરવું છું તો ત્રિકોણમાંથી શું આવે સામેની બાજુ ભાગ્યા કર્ણ વિધેય ને પ્રતિવિધેય કાઢી નાખો જો ઓપ્શનમાં તમને જવાબ આપેલો હશે કંઈ પણ ડિફિકલ્ટી જણાય તો ફોન કરીને પણ પૂછી શકો છો તમને પ્રેક્ટિસ વર્કમાં આવો એક મોટો દાખલો જોવા મળશે 3-4 અંદર આમ વિધેયો આપેલા હોય એને પણ તમે આવી રીતે ત્રિકોણ બનાવીને ગણી શકો છો ચાલો 16મો દાખલો ચલો હવે એમસીક્યુ માં તો અમુક વખતે ટૂંકી રીતો પણ શીખવી જરૂરી હોય છે જો આવા ઓપ્શન આપ્યા છે 0 ઓપ્શન મૂકીને ચેક કરો ખ્યાલ જુઓ કેવી રીતે ડાબા મુખ્ય જવાબ આવી જાય છે આમાંથી આપણે x બરાબર 0 લઈએ તો ડાબા કેવી થવાની sin ઇન્વર્સ 1 minus 2 sin inverse 1
સાઇન ઇન્વર્સ 1 માંથી 2 સાઇન ઇન્વર્સ જાય એટલે માઇનસ સાઇન ઇન્વર્સ સાઇન ઇન્વર્સ મને છે પાઈ બાય 2 થાય જવાબ આવે માઇનસ પાઈ બાય 2 આપણે પાઈ બાય 2 હતું मतलब કે 0 શક્ય નથી ઓકે ચોપડીમાં કોઈ 0 નો જવાબ હવે તમારામાંથી એ સી ઓપ્શન નીકળી ગયા હવે 1 બાય 2 ચરડામાં બરાબર 1 minus 1 by 2 1 by 2 minus 2 sin inverse 1 by 2 મને કે ભૂલ થઈ છે 1 by 2 minus 2 sin inverse 1 by 2 तो ऑप्शन सी સાચું છે હા 0 નહીં એટલે મેં ભૂલ થઈ બરાબર છે sin inverse 1 ના શું થાય sin inverse 0 થાય sin inverse 0 એટલે 0 થાય अपन 0 થઈ એટલે ખાલી sin inverse 1 જ રહે તો pi by 2 જવાબ આવી ગઈ એટલે કાં તો સી સાચો હોય કાં તો એ સાચો હોય 0 લેવા હવે 1 by 2 લેવા ચલો sin inverse 1 by 2 minus 2 sin inverse 1 by 2 એટલે minus sin inverse 1 by 2 આ તો ઋણ આવે છે એને તો જવાબ બનવાની જ નહીં આ તો minus pi by 6 થાય એટલે 1 by 2 ખોટો જવાબ છે તો એ ખોટો છે ખબર પડી એટલે ડીએફ ખોટો છે 1 by 2 સાચો નથી માત્ર 0 જવાબ વાળો પ્રશ્ન ઓપ્શન સાચો માત્ર કયો જવાબ આવે સી આવે કોઈ કહેશે બી કેમ નહીં એમાં 1 by 2 છે 1 ને 1 by 2 બે લીધા છે એટલે 1 by 2 તમે ના પાડો છો તો ઓટોમેટિક બી નીકળી જ જાય તો એમસીક્યુ માટે આવી રીતે તમે સેટિસ્ફેક્શન કરાવીને સમાધાન કરાવીને ગણી શકો ચલો હવે છેલ્લો એમસીક્યુ 17 tan inverse x upon y minus tan inverse x minus y upon 1 plus x. जो आमो आवे रही tan inverse x upon y tan inverse આને ઉપર નીચે x વડે ભાગી દો અહીંયા 1 લાવવા માટે આ x છે તો 1 લાવવો હોય તો મારે x से બધાને ભાગવા પડે તો હું અને છેદના દરેક પદને x વડે ભાગો x ભાગે x 1 ઓછા y ભાગે x નીચે 1 પ્લસ y ભાગે એટલે પેલું સરવાળા અને બાદબાકી માટે જે સૂત્ર હતું એમાં બાદબાકી વાળું સૂત્ર આવી ગયું tan inverse પહેલું ઓછા tan inverse બીજું tan inverse 1 minus tan inverse y upon x चलो એટલે આવું કર દો tan inverse x upon y પેલું એની જોડે લાવો પ્લસ tan inverse y upon x minus tan inverse
સૂત્ર. કેમ પ્લસ કર્યું ખબર પડે? ઓછા ઓછા વધતા. તો અહીંયા તમે સરવાળાનું સૂત્ર વાપરવાનું વિચાર. તો આ બેનો ગુણાકાર x upon y ગુણ્યા y upon x. y ઉડી જાય, x ઉડી જાય, 1 થઈ જાય. એટલે સરવાળા અને તફાવતનું ત્રીજા નંબરનું સૂત્ર આવે. આનું મૂલ્ય લખી દેવાનું pi/2 ઓછા ચલો tan inverse 1 pi/4. હવે 4 લસા લઈ લો. 2 pi minus pi/4 જવાબ આવે pi/4. બરાબર. આ રીતે આપણું બીજું પ્રકરણ અહીંયા ખૂબ જ સરસ રીતે પૂરું થયું. હવે વોટ્સએપમાં આપણે ટેસ્ટ વિશેની થોડી ચર્ચા કરી લઈશું અને ટેસ્ટ લઈએ. એટલે પહેલું, બીજું, ત્રીજું, ચોથું, બરાબર 4 પ્રકરણ આપણા પૂરા થઈ ગયા. હવે 5મું પ્રકરણ લેવાના છીએ, સાતત્ય અને વિકલન. આની જોડે એટલા માટે લેવાનું છે કે આ બધા દાખલા કામ લાગે છે. તો આજે આખું સ્વાધ્યાય ફરી એકવાર ગણી અને રિવિઝન કરી દેશો. ચલો, we can see next time. Have a nice day.